ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે બનાવીશું આપણે મસાલા ભાખરી, બિસ્કિટ ભાખરી, એકદમ ડ્રાય ભાખરી. તો એના માટે અહીંયા આપણે ઘઉંનો લોટ લઈ લઈશું. તો જાડો લોટ અને ઝીણો લોટ બંને ઘઉંના સેમ ક્વોન્ટિટીમાં લેવાના છે. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું, થોડી એવી હળદર, 1 ચમચી તલ, 1 ચમચી જીરું અને 1 ફૂલ ચમચી ભરીને આપણે મંચુરિયન મસાલો એડ કરી દઈશું. આને બરાબર બધું મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય ત્યાર પછી આટલું આપણે આમાં તેલ એડ કરી દઈશું, મતલબ મોઈન માટે. હવે આને છે ને બરાબર મોણ આપી દેવાનું છે. હવે આ ડ્રાય ભાખરી તમે બનાવતા હોય ત્યારે એ બાબતનું આ ટાઈમે ધ્યાન રાખવાનું છે કે મોણ તમારે ઇવનલી વધારે આપવાનું છે. તો તમારી ભાખરી એકદમ ડ્રાય અને ક્રિસ્પી બનશે અને લાંબો ટાઈમ તમે સ્ટોર પણ કરી શકશો. તો આ રીતે આપણે મોણ આપેલું છે. જો મારી આ મુઠ્ઠીની અંદર આ લોટ બંધ રહે છે, આટલું મોણ આપવાનું છે. ત્યાર પછી પાણી માત્ર થોડું થોડું એડ કરી અને આને લોટને કઠણ એવો બાંધવાનો છે. તો એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે પાણી એકદમ ઓછું થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધવાનો છે. જો લોટ થોડો પણ ઢીલો થઈ જશે ને તો આ ભાખરી છે ને લાંબો ટાઈમ માટે સ્ટોર પણ કરી શકશો નહીં અને વધારે ટાઈમ ખાઈ પણ નહીં શકો. તો એટલા માટે આનો લોટ બાંધવામાં જ ખાસ ધ્યાન રાખવાનું છે અને ખાસ કરીને મોણ આટલું આપવાનું છે. હવે આ લોટ આપણો મંચુરિયન ફ્લેવરવાળો બંધાઈ ગયો છે ને હવે આપણે એલોવેરાની અંદરથી ભાખરી બનાવી. તો હવે આપણે જે ભાખરીનો લોટ બાંધવાનો છે એ એલોવેરામાંથી બાંધવાનો છે. આ રીતનું ટેક્સચર રાખવાનું છે લોટનું. જો એકદમ કઠણ એવો લોટ બાંધવાનો છે. ઢાંકીને સાઈડ પર રહેવા દઈશું ને લઈ લઈશું આપણે એલોવેરા. તો આ ઘરનું ફ્રેશ જે મારા ગાર્ડનમાં છે એ જ એલોવેરા છે અને આને બંને બાજુથી આપણે કાંટા કાઢી નાખીશું અને ત્યાર પછી આનું કટિંગ કરી લઈશું. તો આપણે જે આગળ મંચુરિયન ફ્લેવરવાળી ભાખરી માટે જે લોટ બાંધેલો છે તો એ તો થયું ફૂડ ફ્લેવર ભાખરી. અને મને થયું કે ફૂડ ફ્લેવર બનાવે ઘણા ખરા મસાલામાંથી જ આપણે ચટપટી વસ્તુ બનાવતા હોઈએ છીએ. હરેક રેસીપી ચટપટી હોય છે. તો એના માટે મને થયું કે એક હેલ્ધી ભાખરી પણ બનાવીએ. તો એટલા માટે મને આઈડિયા આવ્યો કે આજે આપણે એલોવેરામાંથી ભાખરી બનાવીએ અને એ પણ સ્ટોર કરી શકો એવી બનાવી. તો વિડીયો અંત સુધી જોજો અને બધી ટિપ્સ ફોલો કરજો. એકદમ સરસ તમારી ભાખરી પણ આવી જ બનશે. તો આ રીતે એલોવેરાને બંને સાઈડથી કાંટા કાઢી અને આ રીતે પાણીની અંદર થોડું એ નમક એડ કરવાનું છે અને એની અંદર આ બધું જ એલોવેરા આપણે સમારી દઈશું. તો આ રીતે આના ટુકડા કરી લેવાના છે. હવે એલોવેરા તો મોસ્ટ ઓફ આનું ઇંગ્લિશ નામ છે પણ ઘણી જગ્યાએ એને લાબરું પણ કહેવામાં આવે છે, ઘણી જગ્યાએ કુવાર પાઠું પણ કહેવામાં આવે છે. તમારે ત્યાં શું બોલે છે જરા મને પણ બતાવી દેજો. હવે આ રીતે આપણે આને બધું કટ કરી લઈશું અને ત્યાર પછી આપણે આનો લોટ બાંધીશું. તો જેમ આપણે પહેલાં ભાખરીનો લોટ બાંધ્યો એ જ રીતે આમાં પણ સેમ લોટ લેવાનો છે. મતલબ 1 કપ ભરીને ઝીણો લોટ લેવાનો છે ને 1 કપ ભરીને જાડો લોટ લેવાનો છે. બંને લોટ ઘઉંના જ છે, ઘઉંના લેવાના છે. થોડો મરી પાવડર એડ કરવાનો છે, સ્વાદ પ્રમાણે નમક અને 1 થી 2 ચમચી અહીંયા તલ એડ કરી દઈશું અને 1 ચમચી આપણે જીરું એડ કરી દઈશું. અને આપણે એલોવેરામાંથી બનાવીએ છીએ તો એ માટે મેં અહીંયા જે તકમરિયા બોલે છે એના સીડ્સ એડ કર્યા છે અને ઉપરથી થોડા એવા અજમા. હવે આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું કારણ કે આની અંદર આપણે એલોવેરા એડ કરીએ છીએ એટલે મેં થોડા ઠંડક માટે આપણે તકમરિયા આવે છે જે ફાલુદાની અંદર આવે છે એ એડ કર્યા છે. અને હવે આને છે ને પહેલાંમાં જે મોણ એડ કર્યું એ જ રીતે આ 1 કપ મોણ એડ કરી દઈશું ને બરાબર આને ઇવનલી મિક્સ કરી લઈશું. હવે જે એલોવેરા મતલબ જે લાબરાને આપણે કટ કરીને રાખ્યું છે સાઈડ પર એમાંથી એકદમ ચીકાશ બને ત્યાં સુધી ધોઈને મેં સાફ કરી લીધી છે અને હવે તૈયાર છે આપણે આની અંદર એડ કરવા માટે આ એલોવેરા. તો આ રીતે આપણે આની અંદર એડ કરી દઈશું અને સરસ આનો પણ એવો જ લોટ બાંધી દઈશું. પણ હા, આમાં એલોવેરા છે તો આનો લોટ જે પહેલો લોટ છે એટલો કઠણ તો તમે નહીં બાંધી શકો કારણ કે અંદરથી જેટલું ચીકાશ હતું એ તમે કાઢી દેશો પણ તો પણ આની અંદર જેલ હોય છે. તો જે જેલ હોય છે એમાં ઘણા બધા પોષક તત્વો હોય છે. બોડીને એકદમ ઇમ્યુનિટી સિસ્ટમ વધારે છે એવા ઘણા જરૂરી પોષક તત્વો હોય છે. તો એના માટે આનો લોટ થોડો એવો ઢીલો રહેશે, મતલબ વધારે ઢીલો નહીં પણ થોડો એવો ઢીલો રહેશે. તો આ રીતે આનો પણ આપણે લોટ બાંધી લીધો છે ને બંને લોટ આપણા તૈયાર છે. એક છે ફૂડ ફ્લેવરમાં અને એક છે હેલ્ધી એવી ભાખરી બને એવો લોટ.
તો બંને લોટમાંથી આપણે ભાખરી બનાવી લઈશું ને એને પણ સ્ટોર કરી શકાય એવી. તો વિડીયો અંત સુધી જોજો અને રેસીપી ગમે ને તો વિડીયોને શેર કરતા રહેજો અને મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરો ત્યારે નોટિફિકેશન બેલની જે ઘંટી હોય છે એને ઓલ દબાવી દેજો, જેથી કરીને મારી દરેક રેસીપી તમારા સુધી પહોંચતી રહે. આ રીતે આપણે એકદમ નાના લુવા બનાવી લઈશું. બંને લોટમાંથી આ રીતે આપણે લુવા બનાવી લઈશું ને પછી બનાવીશું ભાખરી, મતલબ ભાખરીને વણી લઈશું. હવે જો આ ભાખરી તમે ગેસ પર બનાવવાના હોય, તવા પર બનાવવાના હોય તો આમાં 7 થી 8 મિનિટ લાગે છે, કારણ કે આ પ્રોસેસ બહુ ધીમી હોય છે. એકદમ લોથી મીડિયમની વચ્ચે પણ નહીં, એકદમ લો ફ્લેમ પર આ ભાખરી આપણે બનાવવાની હોય છે, શેકવાની હોય છે. એટલે જો માઇક્રોવેવની અંદર જો બેક કરો ને તો તમારે ત્યાં ઊભું નથી રહેવું પડતું, અને જો ગેસ પર બનાવો તો આપણે પૂરો ટાઈમ ગેસ પર આપવો પડે છે. તો એ રીતે આ ભાખરી ધીમી પ્રોસેસે તૈયાર થાય છે, પણ લાંબો ટાઈમ માટે સ્ટોર કરી શકાય છે. હવે આને આ રીતે આપણે વણી લઈશું. એકદમ પતલી પણ નહીં અને જાડી પણ નહીં, આ રીતે થિકનેસમાં આવી રીતે વણવાની છે. અને જો આ બોર્ડર તમારી ફાટતી હોય તો ઉપરથી કોઈ પણ, મારે ત્યાં એવું રાઉન્ડ વાટકો નથી, એટલા માટે આ રીતે ધારદાર કોઈ વાસણ હોય અથવા તો કોઈ એવું તમારી પાસે બીબું હોય એનાથી તમે ઉપરથી આ રીતે છાપ પાડી શકો ને એકદમ શેપ આપી શકો. મારે ત્યાં આ રીતનું ચોરસ છે તો આ રીતની બિસ્કિટ ટાઈપ ભાખરી બનીને તૈયાર થશે. હવે આ રીતે આપણે બધી જ વણી લઈશું. અને લોટ બંને એટલો કઠણ રાખવાનો છે ને પાણી બંને એટલું ઓછું નાખવાનું છે. તો આ રીતે આપણે પૂરી પ્રોસેસથી આ ભાખરી બનાવીશું. અને જે લોકો બહાર રહેતા હોય છે, બહાર કન્ટ્રીમાં રહેતા હોય, જે સ્ટુડન્ટ હોય એમના માટે ખાસ આ રેસીપી છે, કારણ કે એકવાર કોઈ તમારે રજા હોય ત્યારના દિવસે ત્યારે ટાઈમ કાઢીને એકવાર બનાવી લેશો તો એક વીક માટે તમે આરામથી ખાઈ શકશો. અને લાંબો ટાઈમ માટે જો સ્ટોર કરવી હોય તો બહાર પેકિંગ કરાવવું પડે છે. નાના પેક કરાવી દેવાના. નાના એટલા માટે કે તમે જ્યારે પેકિંગ ખોલો ત્યારે એમાંથી 4 થી 5 પીસ નીકળે તો જ્યારે ખોલો ત્યારે જ પતી જાય, ફરીથી પાછું એ પેકેજ પાછું મૂકવું ન પડે, એ માટે નાના બહાર પેકિંગ કરાવવાના હોય છે. અને એ રીતે આ ભાખરીને સ્ટોર કરવામાં આવે છે. તો તૈયાર છે. હવે આ બધી જ ભાખરી આપણે બંને ફ્લેવરવાળી વણી લીધી છે અને હવે આને આપણે બેક કરીશું, મતલબ શેકી લઈશું. તો આ રીતનો મેં તવો લીધેલો છે, જે ઢોસાનો તવો છે, જે એકદમ જૂનો તવો છે, અને એના પર આપણે બધી ભાખરી ધીમે ધીમે શેકી લઈશું. તો આ રીતે આમાં જેટલી સમાય એ રીતે આપણે મૂકી દઈશું અને ધીમે ધીમે આને પલટાવતા જઈશું ને શેકતા જઈશું. જો તમારે ઓઇલ એડ કરવું હોય તો થોડું થોડું ઉપરથી ઓઇલ પણ લગાવતું જવાનું ને આ રીતે પલટાવતા જવાનું ને શેકતું જવાનું. મતલબ આની પૂરી પ્રોસેસ આ જ રીતે થશે શેકાવાની, કે તમારે અહીંયા જ ઊભું રહેવું પડશે, ગેસને છોડીને ક્યાંય પણ નહીં જઈ શકો. હવે આ રીતે પલટાવતા જઈશું અને આને શેકતા જઈશું. જો ઓઇલ એડ કરવું હોય તો કરી શકો, અથવા તો ઘીમાં પણ કરી શકો ને, અથવા ઓઇલ પણ નહીં અને ઘી પણ નહીં, આમ જ બેક કરી શકો. પણ મતલબ કેવું છે, ફટાફટ આ રીતે પલટાવતી જવી પડશે. હવે આ રીતે બધી જ આપણી ભાખરી તૈયાર છે. તો આ છે એલોવેરાની. અને હવે આપણે તૈયાર કરી લઈશું જે મંચુરિયન ફ્લેવરવાળી ભાખરી છે એ. આ રીતે તમે કોઈ પણ ફ્લેવરવાળી ભાખરી બનાવી શકો અને આરામથી એક વીક સુધી ખાઈ શકો. અથવા જો મહિનાઓ સુધી સ્ટોર કરવી હોય આની આ ભાખરી તો બહાર તમારે પેકિંગ કરાવવું પડશે, કારણ કે ઘરે એ રીતનું પેકિંગ આપણી પાસે નહીં થાય. અને નાના પેકિંગ કરાવવાના, જેથી કરીને કે એક પેકિંગ ખોલો તો 2 થી 5 પીસ હોય અંદર, તો તમારે ખાવું હોય એક પેકિંગ તો ફટાફટ ખુલેલું પેકિંગ છે એ પાછું મૂકવું ન પડે અને ખરાબ પણ ન થાય. એ રીતે એકદમ નાના પેકિંગ કરવાના. તો સ્ટુડન્ટ માટે ખાસ આ રેસીપી છે. ક્યારેક પણ થોડો એવો ટાઈમ મળે તો બધા મળી સાથે અને આ રીતે ભાખરી બનાવી દઈએ અને અઠવાડિયા સુધી આરામથી ખાઈ શકીએ. જો રેસીપી ગમે ને તો શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. આ રીતે થોડું ઓઇલ મેં એડ કર્યું છે અને બંને બાજુથી એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી એકદમ ક્રિસ્પી એવી આ ભાખરીને બનાવી દેવાની છે. થોડીવાર તમે જ્યારે ઉતારી લેશું થોડીવાર તમને નરમ લાગશે ને થોડી એવી વારમાં ભાખરી એકદમ જ ક્રિસ્પી બની જશે. તો ઓલમોસ્ટ તૈયાર છે આપણી આ એકદમ સ્ટોર કરવા લાયક મસાલા ભાખરી અને એલોવેરા ભાખરી, મંચુરિયન ભાખરી ને એલોવેરા ભાખરી. તો તમે પણ બનાવી શકો ને, એકદમ સરસ એવી આ ભાખરી બનીને તૈયાર થાય છે. અને હા, આને ચા સાથે પણ ખાઈ શકો છો નાસ્તામાં, અથવા તો દહીં સાથે અને અથવા તો અથાણા સાથે. તો એકદમ સરસ એવું ગુજરાતી અથાણું હોય તો અથાણા સાથે અને દહીં સાથે પણ ખાવાની મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો શેર કરી દેજો. પાછા મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.